Hello everyone, welcome to the world of analog electronics. Our today's topic is briefing of transistor. We have heard so many things about transistor, its type like NPN and PNP transistor. Also we discussed about its working, construction, how current conduction takes place in both transistor, what are the emitter current, collector current and base current. But today we are going deep down into the transistor and we are going to get the basic information, what is the transistor, how transistor happen in the world of electronics. We are going to discuss about all these things. So let us start with the definition of transistor. We must be having so many questions related to transistor. The term transistor says it all. So let's move to the definition and we will layer out everything. The transistor is a semiconductor device which transfers a weak signal from low resistance circuit to high resistance circuit. એટલે કે ટ્રાન્ઝિસ્ટર એક પ્રકારનું સેમિકન્ડક્ટર ડિવાઇસ છે કે જે વીક સિગ્નલને ટ્રાન્સફર કરે છે લો રેઝિસ્ટન્સ સર્કિટમાંથી હાઈ રેઝિસ્ટન્સ સર્કિટમાં. ધ વર્ડ ટ્રાન્સ મીન્સ ટ્રાન્સફર પ્રોપર્ટી. ટ્રાન્ઝિસ્ટર ઇઝ મેડ અપ વિથ ધ હેલ્પ ઓફ ટુ વર્ડ્સ કે બે વર્ડની મદદથી બનેલું છે, ટ્રાન્સ અને ઇસ્ટર. તો ટ્રાન્સનો અર્થ થાય ટ્રાન્સફર પ્રોપર્ટી અને ઇસ્ટરનો મિનિંગ થાય છે રેઝિસ્ટન્સ પ્રોપર્ટી ઓફર ટુ ધ જંકશન. બીજા શબ્દોમાં કહીએ તો એક પ્રકારનું એવું સ્વિચિંગ ડિવાઇસ છે કે જે ઇલેક્ટ્રિક સિગ્નલ જેવા કે વોલ્ટેજ અને કરંટને રેગ્યુલેટ પણ કરે છે અને એમ્પ્લિફાય કરવાનું પણ કામ કરે છે. તો મિત્રો આ વાત થઈ આપણી બેઝિક ટ્રાન્ઝિસ્ટર કોને કહેવાય એની, એક પ્રકારનું સ્વિચિંગ ડિવાઇસ કે જે વોલ્ટેજ અને કરંટ જેવા ઇલેક્ટ્રિક સિગ્નલને રેગ્યુલેટ અને એમ્પ્લિફાય કરવાનું કામ કરે છે. એના પછી હવે વાત કરીએ તો ટ્રાન્ઝિસ્ટર કન્સિસ્ટ ટુ પીએન જંકશન બેક ટુ બેક કનેક્ટેડ ડાયોડ, કે બે પીએન જંકશન ડાયોડને જ્યારે બેક ટુ બેક આપણે કનેક્ટ કરીએ છીએ ત્યારે પીએનપી અથવા તો એનપીએન ટ્રાન્ઝિસ્ટરને બનાવી શકીએ છીએ. એને 3 ટર્મિનલ હોય છે, એમિટર, બેઝ અને કલેક્ટર. બેઝ જે છે એ મિડલ લેયરની અંદર હોય છે અને પ્રમાણમાં થીન હોય છે. રાઇટ પાર્ટ ઓફ ધ ડાયોડ ઇઝ કોલ્ડ એમિટર ડાયોડ એન્ડ લેફ્ટ પાર્ટ ઓફ ધ ડાયોડ ઇઝ કોલ્ડ કલેક્ટર બેઝ ડાયોડ. એટલે કે જો એના પોર્શન વાઇઝ વાત કરીએ તો જે જમણી બાજુ રહેલી છે એને એમિટર સાઇડ કહેવાય અને ડાબી બાજુ રહેલી છે એને કલેક્ટર બેઝ સાઇડ કહેવામાં આવે છે. ધીસ નેમ્સ આર ગિવન એઝ પર ધ કોમન ટર્મિનલ ઓફ ટ્રાન્ઝિસ્ટર. ટ્રાન્ઝિસ્ટરના કોમન ટર્મિનલ મુજબ એના નામ આપવામાં આવેલા છે. ધ એમિટર બેઝ જંકશન ઓફ ટ્રાન્ઝિસ્ટર ઇઝ ઓલવેઝ કનેક્ટેડ ટુ ફોરવર્ડ બાયસ એન્ડ કલેક્ટર બેઝ જંકશન is always connected with reverse bias which offers a high resistance. એટલે જો ટ્રાન્ઝિસ્ટરના નોર્મલ ઓપરેશનની વાત કરવામાં આવે તો હંમેશા એની અંદર રહેલું એમિટર બેઝ જંકશનને ફોરવર્ડ બાયસ સાથે કનેક્શન કરવામાં આવે છે અને કલેક્ટર બેઝ જંકશનને રિવર્સ બાયસ સાથે કનેક્ટ કરવામાં આવે છે એવું કહેવામાં આવેલું છે. આ એક નોર્મલ ઓપરેશનની વાત થઈ છે. ત્યારબાદ વાત કરીએ ટ્રાન્ઝિસ્ટરના સિમ્બોલની. ધેર આર 2 ટાઈપ ઓફ ટ્રાન્ઝિસ્ટર, કે ટ્રાન્ઝિસ્ટરના મુખ્ય 2 પ્રકાર છે, એનપીએન ટ્રાન્ઝિસ્ટર અને પીએનપી ટ્રાન્ઝિસ્ટર. ટ્રાન્ઝિસ્ટર કે જેની અંદર 2 એન ટાઈપ સેમિકન્ડક્ટર અને એને સેપરેટેડ મિડલમાં પી ટાઈપ સેમિકન્ડક્ટર મટીરિયલથી કરવામાં આવેલું હોય તો એને એનપીએન ટ્રાન્ઝિસ્ટર કહેવામાં આવે છે. સિમિલરલી આપણે વાત કરીએ કે જે ટ્રાન્ઝિસ્ટરની અંદર 2 પી ટાઈપ મટીરિયલના લેયર હોય અને એને સેપરેટેડ મિડલમાં એન ટાઈપ સેમિકન્ડક્ટરથી કરવામાં આવેલું હોય તો એને પીએનપી ટ્રાન્ઝિસ્ટરની મદદથી ઓળખવામાં આવે છે. પીએનપી અને એનપીએનના સિમ્બોલ કંઈક આ રીતના છે, આપણે જોઈ શકીએ છીએ. પેલું છે એનપીએન ટ્રાન્ઝિસ્ટર, જે એરો છે એ આપણને કરંટની ડાયરેક્શન એની અંદર બતાવે છે. ધ એરો ઇન ધ સિમ્બોલ ઇન્ડિકેટ્સ the direction of flow of conventional current in the emitter with forward biasing applied to the emitter base junction. The only difference between NPN and PNP, the major difference, if we talk about major difference, there are plenty of factors. With the help of that we can differentiate NPN and PNP transistor, but if we talk about one of the most basic
comparative parameter, then it is the direction of current, as we can say that in the figure. હવે વાત કરીએ ટ્રાન્ઝિસ્ટરના ટર્મિનલની. Transistor has three terminal, namely emitter, collector and base, which are explained below. As we can see the figure, આપણે જોઈ શકીએ છીએ કે બેઝ છે, બેઝ થોડો થીન આપણને દેખાય છે અને એને લાઇટલી ડોપ્ડ કરવામાં આવે છે. એમિટરની સાઇઝ છે બેઝ કરતાં વધારે અને કલેક્ટર કરતાં ઓછી છે એવું આપણે જોઈ શકીએ છીએ. એમિટરને મોડરેટલી ડોપ્ડ કરવામાં આવે છે અને એના પછી છે કલેક્ટર કે જેની સાઇઝ સૌથી વધારે છે અને એને હેવીલી એનું ડોપિંગ કરવામાં આવે છે. તો વન બાય વન આપણે ત્રણેય ટર્મિનલ વિશે સમજીએ. અહીં એમિટરની વાત કરીએ. ધ સેક્શન that supplies the large section of majority charge carrier is called emitter. એમિટર એવો સેક્શન છે કે જ્યાં મેજોરિટી ચાર્જ કેરિયરનું ત્યાંથી સપ્લાય કરવામાં આવે છે. એમિટરને હંમેશા ફોરવર્ડ બાયસ સાથે વિથ રિસ્પેક્ટ ટુ બેઝ કનેક્ટ કરવામાં આવે છે, એટલા માટે એ મેજોરિટી ચાર્જ કેરિયરને બેઝ તરફ મોકલી શકે છે. મેજોરિટી ચાર્જ કેરિયર એટલે આપણે જાણીએ છીએ મિત્રો કે એન ટાઈપ સેમિકન્ડક્ટર હોય તો એના મેજોરિટી ચાર્જ કેરિયર થશે ઇલેક્ટ્રોન અને પી ટાઈપ સેમિકન્ડક્ટર હોય તો એના મેજોરિટી ચાર્જ કેરિયર થશે હોલ. ધ એમિટર બેઝ જંકશન ઇન્જેક્ટ્સ અ લાર્જ અમાઉન્ટ ઓફ મેજોરિટી ચાર્જ કેરિયર, એટલે કે જે આગળનું છે એમિટર બેઝ જંકશન એ લાર્જ અમાઉન્ટની અંદર મેજોરિટી ચાર્જ કેરિયર છે એને બેઝમાં ધકેલે છે, કારણ કે ફોરવર્ડ બાયસ છે અને મેજોરિટી ચાર્જ કેરિયરનું પોઝિટિવ ટર્મિનલને લીધે રિપલ્સન થશે અને બેઝ છે એમાં દાખલ થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો પછી છે કલેક્ટર. કલેક્ટર છે એ એવું સેક્શન છે કે જે મેજર પોર્શન ઓફ મેજોરિટી ચાર્જ કેરિયર જે છે એમિટર દ્વારા સપ્લાય થાય છે અને કલેક્ટ કરવાનું કામ કરે છે. કલેક્ટર અને બેઝ જંકશન છે એને હર હંમેશ માટે રિવર્સ બાયસમાં કનેક્ટ કરવામાં આવે છે અને ઇટ્સ મેઇન ફંક્શન ઇઝ ટુ રિમૂવ ધ મેજોરિટી ચાર્જ કેરિયર ફ્રોમ ઇટ્સ જંકશન વિથ ધ બેઝ, એટલે કે એનું મેઇન ફંક્શન એવું છે કે મેજોરિટી ચાર્જ કેરિયરને રિમૂવ કરવાના છે જ્યાં એનું જંકશન આપેલું છે ત્યાંથી. ધ કલેક્ટર સેક્શન ઓફ ટ્રાન્ઝિસ્ટર ઇઝ મોડરેટલી ડોપ્ડ but larger in size so that it collects the most of the charge carrier supplied by emitter. એની સાઇઝ પ્રમાણમાં મોટી હોય છે. સાઇઝ એટલા માટે મોટી હોય છે કે એમિટર દ્વારા જે આપણે મેજોરિટી ચાર્જ કેરિયરનું સપ્લાય થાય છે, સપ્લમેન્ટ થાય છે એને કલેક્ટ કરી શકે એટલા માટે. આ વાત થઈ કલેક્ટર સેક્શનની. હવે આપણે વાત કરીએ બેઝ સેક્શનની. ધ મિડલ સેક્શન ઓફ ધ ટ્રાન્ઝિસ્ટર ઇઝ નોન એઝ એ બેઝ, એટલે કે એમિટર અને કલેક્ટરની વચ્ચેના સેક્શનની જો આપણે વાત કરીએ તો તેને બેઝ સેક્શન તરીકે ઓળખવામાં આવે છે. ધ બેઝ ફોર્મ્સ ટુ સર્કિટ. બેઝ છે એ બે સર્કિટ ફોર્મ કરે છે. ઇનપુટ સર્કિટ એક હોય છે અને બીજી છે આઉટપુટ સર્કિટ. જે ઇનપુટ સર્કિટ એ બનાવે છે વિથ રિસ્પેક્ટ ટુ એમિટર બનાવે છે અને જો આપણે આઉટપુટ સર્કિટની વાત કરીએ તો આઉટપુટ સર્કિટ વિથ રિસ્પેક્ટ ટુ કલેક્ટર બનાવે છે. અહીં એમિટર બેઝ સર્કિટ છે એ ફોરવર્ડ બાયસ તરીકે હોય છે, એટલે કે એ સર્કિટમાં લો રેઝિસ્ટન્સ ઓફર કરે છે. આપણે વાત કરીએ એ પ્રમાણે કે ભાઈ ટ્રાન્ઝિસ્ટર શું છે બેઝિકલી, તો એ સિગ્નલને રેગ્યુલેટ અને એમ્પ્લિફાય તો કરે જ છે પણ સિગ્નલને લો રેઝિસ્ટન્સમાંથી હાઈ રેઝિસ્ટન્સ તરફ શિફ્ટ કરે છે, એટલે કે રેઝિસ્ટન્સ પ્રોપર્ટી ધરાવે છે એવી રીતે. તો એમિટર બેઝ સર્કિટ ફોરવર્ડ બાયસમાં હોવાને લીધે સર્કિટમાં લો રેઝિસ્ટન્સ ઓફર કરે છે, જ્યારે કલેક્ટર બેઝ જંકશન છે એ રિવર્સ બાયસમાં હોય છે માટે એ હાયર રેઝિસ્ટન્સ સર્કિટની અંદર ઓફર કરે છે. તો મિત્રો આ વાત થઈ આપણા ટ્રાન્ઝિસ્ટરના ત્રણેય ટર્મિનલની કે કેવી રીતે એ કામગીરી કરે છે એના વિશેની. હવે વાત કરીએ ટ્રાન્ઝિસ્ટરની ઓપરેટિંગ કન્ડિશનની. આપણે વાત કરીએ કે જ્યારે એમિટર જંકશન ફોરવર્ડ બાયસમાં હોય અને કલેક્ટર જંકશન રિવર્સ બાયસમાં હોય ત્યારે આ ટ્રાન્ઝિસ્ટર એક્ટિવ રિજિયનની અંદર ઓપરેટ થાય છે એવું કહેવામાં આવે છે. ટ્રાન્ઝિસ્ટરના બે જંકશન છે આપણે જાણીએ છીએ એમિટર અને કલેક્ટર જંકશન, એને ડિફરન્ટ વેની અંદર આપણે બાયસિંગ આપી શકીએ છીએ. જે બાયસિંગની કન્ડિશન છે એને આપણે અહીં નીચે મુજબ જોઈ શકીએ છીએ. તો આપણે મિત્રો બાયસિંગ કન્ડિશન જોવાનું ચાલુ કરીએ.
પહેલી કન્ડિશન છે એને કહેવામાં આવે છે FR કન્ડિશન, એટલે કે જેની અંદર એમિટર જંક્શન ફોરવર્ડમાં અને કલેક્ટર જંક્શન રિવર્સમાં હોય છે, અને આ જે ઓપરેશનનું રિજિયન છે ટ્રાન્ઝિસ્ટરનું એને એક્ટિવ રિજિયન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદની જે કન્ડિશન છે એને FF કન્ડિશન તરીકે ઓળખવામાં આવે છે, કે જેની અંદર એમિટર અને કલેક્ટર બંને જંક્શનને ફોરવર્ડ બાયસિંગ આપવામાં આવે છે, અને આ ઓપરેશનના રિજિયનને ટ્રાન્ઝિસ્ટર સેચ્યુરેશન રિજિયનમાં ઓપરેટ કરે છે એવું કહેવામાં આવે છે. ત્યારબાદની કન્ડિશનની આપણે વાત કરીએ તો ત્યારબાદની કન્ડિશન છે RR કન્ડિશન, એટલે કે આપણે જોઈ શકીએ છીએ કે એમિટર અને કલેક્ટર બંને જંક્શન રિવર્સ બાયસમાં કનેક્ટેડ છે, અને આ ઓપરેશન છે એને ટ્રાન્ઝિસ્ટર કટ ઓફ રિજિયનમાં વર્ક કરે છે એવી રીતે એને ઓળખવામાં આવે છે. ત્યારબાદ વાત કરીએ RF. RF એટલે કે જ્યાં એમિટર જંક્શન છે એ રિવર્સ બાયસમાં કનેક્ટેડ હશે અને કલેક્ટર જંક્શન છે એ ફોરવર્ડ બાયસમાં કનેક્ટેડ હશે, એને ઇન્વર્ટેડ રિજિયન તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો આ વાત થઈ આપણી ડિફરન્ટ વર્કિંગ કન્ડિશન ઓફ ટ્રાન્ઝિસ્ટર વિથ ધ હેલ્પ ઓફ ટેબ્યુલર ફોર્મેટ. ઓવર ધેર વી discussed about the condition, and on the basis of condition transistor works according to particular operation region. હવે આપણે થોડીક ડિટેલમાં રિજિયનની જો વાત કરીએ તો પેલું છે FR રિજિયન. FR એટલે કે ફોરવર્ડ અને રિવર્સ રિજિયનની આપણે વાત કરીએ તો એની અંદર આપણે જોઈ શકીએ છીએ કે in this region emitter base junction is connected in a forward bias and the collector base junction is connected to reverse bias. The transistor is in active region and collector current is depend on the emitter current. The transistor which operates in this region is used for amplification, કે એને એમ્પ્લિફિકેશન માટે વાપરવામાં આવે છે. અહીં જો મિત્રો આપણે જે RR કન્ડિશન છે એને હાઇલાઇટ કરેલી છે, અને શા માટે હાઇલાઇટ કરેલી છે એ આપણે આગળ જતા જોશું. તો પેલી જે કન્ડિશન છે FR કન્ડિશન એને મોટે ભાગે એમ્પ્લિફિકેશન પર્પસ માટે વાપરવામાં આવે છે એવું કહેવામાં આવે છે. ત્યારબાદ છે FF કન્ડિશન. જો FF કન્ડિશનની આપણે વાત કરીએ તો FF કન્ડિશન છે કે જેમાં બંને જંક્શનને ફોરવર્ડ બાયસ કનેક્શન આપવામાં આવેલું છે, અને the transistor is in saturation and collector current becomes independent of base current, કે અહીં કલેક્ટર કરંટ છે એ ઇન્ડિપેન્ડન્ટ થઈ જાય છે, એટલા માટે ટ્રાન્ઝિસ્ટર છે એ ક્લોઝ સ્વિચ તરીકે અહીં કામ કરે છે એવું કહેવામાં આવે છે. તો અહીં મિત્રો આપણે જુઓ, અહીં આપણે જે ક્લોઝ સ્વિચ માટેની જે વસ્તુ છે એને હાઇલાઇટ કરેલી છે, કે જે નીચેની કન્ડિશન છે RR. તો RRની આપણે વાત કરીએ તો RRની અંદર આપણે જોઈ શકીએ છીએ કે બોથ ધ કરંટ આર ઇન રિવર્સ બાયસ, કે બંને કરંટ અહીં રિવર્સ બાયસમાં આપેલા છે, અને એમિટર ડઝ નોટ સપ્લાય ધ મેજોરિટી ચાર્જ કેરિયર. અહીં રિવર્સ બાયસ હોવાને લીધે એમિટર મેજોરિટી ચાર્જ કેરિયરને સપ્લાય નહીં કરી શકે, એટલા માટે કલેક્ટર દ્વારા કોઈ ચાર્જ કેરિયર કલેક્ટ નહીં થાય. અને અહીં પણ સિમિલર FF જેવી જ સિચ્યુએશન આવશે કે જ્યારે RRની અંદર પણ કલેક્ટર ચાર્જ કેરિયર કલેક્ટ નહીં કરી શકે, એટલા માટે ક્લોઝ સ્વિચ તરીકે વર્તે છે. એટલા માટે મિત્રો આપણે જે RR કન્ડિશનને હાઇલાઇટ કરેલી હતી એવું દર્શાવવા માટે કે FFની જેમ જ RR છે એ ક્લોઝ સ્વિચ તરીકે કામ કરે છે. એના પછી આપણે વાત કરીએ RF. RF એટલે કે એમિટર જંક્શન રિવર્સ બાયસ અને કલેક્ટર બેઝ જંક્શન ફોરવર્ડ બાયસ. તો આની અંદર કલેક્ટર લાઇટલી ડોપ્ડ છે વિથ કમ્પેર ટુ એમિટર, સો ઇટ ડઝ નોટ સપ્લાય ધ મેજોરિટી ચાર્જ કેરિયર. એટલા માટે એમિટર કોઈ મેજોરિટી ચાર્જ કેરિયર જ સપ્લાય નહીં કરે, એટલા માટે ટ્રાન્ઝિસ્ટર છે એ વર્ક તો કરશે પરંતુ પુઅર ટ્રાન્ઝિસ્ટર એક્શન અચીવ થશે. એટલા માટે આપણે જોઈ શકીએ છીએ કે ટ્રાન્ઝિસ્ટરને જો તમારે એઝ એ એમ્પ્લીફાયર એનું વર્કિંગ કરાવડાવવું હોય, એટલે કે સિગ્નલનું રેગ્યુલેશન અને એમ્પ્લિફિકેશન આપણે કરવું હોય, તો એવું કહેવામાં આવે છે કે જે FR કન્ડિશન છે, FR કન્ડિશન એટલે કે જ્યારે એમિટર બેઝ જંક્શન ફોરવર્ડ બાયસમાં કનેક્ટર હોય અને કલેક્ટર બેઝ જંક્શન છે એ રિવર્સ બાયસમાં કનેક્ટેડ હોય, કે જ્યારે ટ્રાન્ઝિસ્ટર એક્ટિવ રિજિયનમાં કામ કરે છે, એ કન્ડિશનને આપણે ફૂલફિલ કરવાની જરૂરિયાત રહે છે. જ્યારે FF અને RRમાં ક્લોઝ સ્વિચ હોય છે અને RFની અંદર પુઅર ટ્રાન્ઝિસ્ટર એક્શન જનરેટ થાય છે. તો મિત્રો આ વાત થઈ આપણી બેઝિક્સ ઓફ ટ્રાન્ઝિસ્ટર, કે એની અંદર આપણે ટ્રાન્ઝિસ્ટર શું છે
એની બેઝિક પ્રોપર્ટી કોને કહેવાય, એના 3 ટર્મિનલ વિશે વાત કરી, એના ટાઈપ વિશે વાત કરી, અને કેવી રીતે ટ્રાન્ઝિસ્ટરને બાયઝિંગના આધારે ડિફરન્ટ ટાઈપ ઓફ રિજિયનની અંદર આપણે વર્ક કરાવડાવીએ છીએ એના વિશે આપણે ડિટેલમાં વાતચીત કરી. તો મિત્રો, આ થયું આપણું બેઝિક્સ ઓફ ટ્રાન્ઝિસ્ટર.